માર્કેટ આ 7-8 દિવસની એક પોઝિટિવ કારોબાર બાદ આજે આપણે એક નરમાશ જોઈ રહ્યા છે માર્કેટમાં. ઓવર ધ વીકેન્ડ ઘણા બધા ઇવેન્ટ્સ આપણે આવતા જોયા, મેઇનલી રિઝલ્ટ્સને લગતા પણ આપણે જોયા, અને સાથે જ ગ્લોબલ સંકેતના લીધે પણ એક માર્કેટ આજે રિએક્ટ કરી રહ્યું છે. પણ તમે કઈ રીતે સિચ્યુએશન રીડ કરી રહ્યા છો હવે માર્કેટની? ગુડ મોર્નિંગ પ્રીતિ. એવરી મંડે આપણે જ્યારે વાતચીત કરતા હોઈએ ત્યારે આઈ થિંક અમુક વસ્તુનો આપણે એક પર્સપેક્ટિવ લેતા હોઈએ છીએ. ગ્લોબલી માર્કેટની સિચ્યુએશન્સ અત્યારની તારીખમાં જે પરિસ્થિતિ આપણે થોડા વખત પહેલા ડિસ્કસ કરી હતી એમાં કોઈ મેજર બદલાવ નથી આવ્યો, પરંતુ જ્યારે આપણા માર્કેટની અંદર એફઆઈ નું સેલિંગ અટકે છે એ સમયની અંદર આઈ થિંક થોડું માર્કેટમાં રિકવરી લેટ બાઇંગ આવે છે. અત્યારના આઈ થિંક સિચ્યુએશન હેઝ સ્ટાર્ટેડ લિટલ બીટ ઇમ્પ્રુવિંગ. આઈ થિંક થોડી ઘણી એફઆઈ નું સેલિંગ જે છે એ સેલિંગ કમ્પેરેટિવલી ઘટ્યું છે. So to a greater extent, I think this is basically working in favor of our markets. પરંતુ today, I think the marketનો જે fall જે છે એ largely responsible for, I think, the fall in the stock prices of companies like Reliance. કે જેનું માર્કેટમાં હેવી વેટ છે ત્યાં આગળ આઈ થિંક એક થોડો ફોલ મેજર આવ્યો છે અને એને કારણે આઈ થિંક માર્કેટ ઘટ્યું છે. પણ ઇફ યુ આસ્ક મી કે એનીથિંગ હેઝ ચેન્જ ફંડામેન્ટલી, I would not think anything has changed fundamentally. Things have remained fundamentally as simple, as strong as it was before. So I think એને કઈ બહુ વધારે આપણે એની અંદર આપણે ચર્ચા નથી કરતા એ વસ્તુની. I think market technicals are basically moving, they are moving parts actually. I think on an ongoing basis, they keep on changing depending on, I think, the various circumstances. But otherwise, fundamentals are remaining pretty strong, including fundamentals of Reliance. એબ્સોલ્યુટલી, કારણ કે આપણે જે નંબર્સ જોયા, ઓફકોર્સ એસ્ટિમેટ્સ કરતાં બી થોડું જરા ઓછું આવે છે, અને એમાં રિલાયન્સ પાસેથી ઘણી બધું એક્સપેક્ટેશન હોતું હોય છે રોકાણકારનું, એટલે એક આપણે ઇમિડિયેટ રિએક્શન જોતા હોય છે. પણ ઓવર ધ વીકેન્ડ આપણે આઈસીઆઈસીઆઈ બેંકના પણ રિઝલ્ટ્સ આવતા જોયા, કોટક મહિન્દ્રા બેંકના રિઝલ્ટ્સ આવતા જોયા, અને પ્લસ રિલાયન્સ, ઇન્ફોસિસ, આ એક 4 દિગ્ગજ કંપની હતી જે માર્કેટને એક ખાસો મોટો હિસ્સો ધરાવતી હોય છે. ચારેયના રિઝલ્ટ્સ પર તમારું શું માનવું છે? Overall, I think ICICI Bank results are better than expected, particularly because I think the non-performing assets related provision that has actually gone down, and which was expected because I think ગયા વર્ષે આ જ સમયની અંદર I think the situation of COVID was having influence on various businesses of banks, and આજે I think a situation નથી. I think to a greater extent this particular situation is improved. Reliance, the result, according to me, I think have come far better, and I think the way in which the company is progressing, it promises to be better. Unfortunately, આપણા માર્કેટની અંદર એનાલિસ્ટો એ લોકો ડે ટુ ડે બેસિસ પર જીઆરએમ માર્જિનના કેલ્ક્યુલેશન્સ જોતા હોય છે. જો ગયા ક્વાર્ટરની અંદર જીઆરએમ માર્જિન $30 પર બેરલ આવ્યું હોય તો અત્યારના $1 પર બેરલની કેલ્ક્યુલેશન પર એ લોકો આઈ થિંક માર્કેટમાં રિલાયન્સના આખા વર્ષની લેતા હોય છે. I don't think it is fair and reasonable, because I think the GRMs are a functions of demand and supply situation at the same time. And I think more importantly, globally, તમે જુઓ તો I think અત્યારની તારીખમાં demand side scenario for refining product has actually remained very, very strong. So if the GRMs have collapsed in the current period, I think it is not permanent. That is the first point. So Reliance result પણ એકંદરે સારા આવ્યા છે, including the consumer facing businesses of Jio and retail. Both of them have performed well, along with O2C business. In fact, oil to gas chemical ની અંદર I think the exploration business has started contributing very well. અને જે રીતે ગેસના ભાવ ગવર્મેન્ટ રિવાઇઝ કરીને આપ્યા છે અને ઓક્ટોબર 1 ફરીથી પાછા રિવાઇઝ કરશે, તે જોતા એવું લાગે છે કે રિલાયન્સ I think is remaining definitely in more comfortable zone than otherwise. Similarly, Infosysના રિઝલ્ટની અંદર, even though I think one good part is that the company has been able to maintain a good amount of growth, which એના peers કરતા એનો growth વધારે છે, પરંતુ એના માર્જિન્સ થોડા ઘટીને આવ્યા છે. કદાચ આ ક્વાર્ટરની અંદર ઇમ્પેક્ટ વધારે આવી છે because of the higher amount of recruitment that they have done, because of higher amount of I think pay hike that they have created. તો કદાચ આવનારા 2 થી 3 ક્વાર્ટર પછી I think એ નોર્મલાઇઝ થવાના ચાલુ થઈ જશે અને લગભગ જે માર્જિન 20% આસપાસ છે એ કંપનીની ગાઈડન્સ પ્રમાણે 21-23% વચ્ચે રહેવા જોઈએ. So I would remain rather more bullish on Infosys than otherwise. So in fact, I think if you analyze results have come pretty much in line. Results have not disappointed markets. On the contrary, I feel કે some of the chemical companies કે જ્યાં આપણે થોડા doubtful હતા, કે FMCG companies કે જ્યાં આગળ થોડું એવું લાગતું હતું કે કદાચ margins થોડા પ્રેશરમાં હશે, પણ even there also I think the companies have by and large produced I think relatively better performance.
So I would remain selectively bullish about, I think, the opportunities which are there in the market. ઓકે સર તમે મેન્શન કર્યું કે એફઆઈઆઈઝ નું જ્યારે સેલિંગ ઘટે છે ત્યારે એક માર્કેટ એક બ્રેથ લેતું હોય છે, પણ અત્યારે આપણે જો લાસ્ટ વીકમાં જોઈએ તો આપણે 3-4 મે બી મોર કદાચ હશે સેશન્સ કે આપણે ખરીદી આવતા જોઈ છે એફઆઈઆઈઝ તરફથી. એનું એક રીઝન શું એ પણ હોઈ શકે કે જે આપણો જે રૂપી વધારે ડેપ્રિશિએટ થયો એનો પણ એક એડવાન્ટેજ એફઆઈઆઈઝ લઈ રહ્યા છે ને એ એક રીઝન બન્યું છે રી એન્ટ્રી કરવા માટે એફઆઈઆઈઝ તરફથી? વેલ આઈ થિંક એને રૂલ આઉટ નહીં કરી શકાય, કારણ કે રૂપિયો જે સ્પીડમાં ડોલરની સામે ઘટ્યો છે એ રીતે આઈ થિંક એક વસ્તુ ચોક્કસ લાગે છે કે ઇન્ડિયન ઇકોનોમીના ગ્રોથને એક તરફ જોઈએ અને સાથે સાથે જે રૂપિયાની અંદર જે ફોલ આવ્યો છે એને જોઈએ તો ડેફિનેટલી એક કન્ક્લુઝન પર લઈ આવી શકાય કે ઇન્ડિયન ઇકોનોમીનો ગ્રોથ આઈ થિંક ઇઝ મોર એટ્રેક્ટિવ એન્ડ મોર આઈ થિંક પ્રોમિસિંગ. Because of that growth, it is basically creating a situation કે ગ્લોબલ ઇન્વેસ્ટરો ઇન્ડિયામાં ફરીથી પાછા રીએન્ટર થવાના ચાલુ થાય. જે એફઆઈ ના જે અર્લિયર પીરિયડમાં જે સેલિંગ આવ્યા હતા દે વેર ઓલ્સો આઉટ ઓફ કમ્પલ્શન, જેની આપણે પાસમાં ચર્ચા કરી હતી કે બીજા એસેટ ક્લાસની અંદર લોસીસ થવાને કારણે જે કોલેટરલ ડેમેજીસ થાય એ પે કરવા માટે આઈ થિંક ટુ સેલ ઇક્વિટી ઇન્ક્લુડિંગ ઇમર્જિંગ માર્કેટ ઇક્વિટી. નાઉ મેજોરિટી ઓફ ધ કોલેટરલ ડેમેજીસ હેઝ બીન પેડ ઓફ બાય ધી ગ્લોબલ ઇન્વેસ્ટર, એવું આપણે એક માનીને ચાલીએ છીએ. અને એને જોતા એવું લાગે છે કે અહીંયા આગળથી આઈ થિંક થિંગ્સ આર નાઉ એટલીસ્ટ ઇમ્પ્રુવિંગ ફોર ધેમ. સો અહીંયા સેલિંગ પ્રેશર ઇન્ડિયાની અંદર ઓછું થવું જોઈએ. જે સેલિંગ પ્રેશર ઓછું થાય તેનો બીજો એક મુદ્દો એ થાય છે કે સામે બાઇંગ આવવાનું ચાલુ થવું જોઈએ, અને બાઇંગ આવવા માટે રૂપિયો 80 ની આસપાસ હોય ઇઝ અ વેરી એટ્રેક્ટિવ પ્રોપોઝિશન ફોર ધેમ. બીકોઝ ઇફ અલ્ટિમેટલી કરન્સી અપ્રિશિએટ્સ અને કદાચ જો રૂપિયો 75-76 ની આસપાસ આવી શકે, જેની પોસિબિલિટી આપણે કેલ્ક્યુલેટ કરીને ચાલી રહ્યા છે સબ્જેક્ટ ટુ ક્રૂડ ઓઇલ પ્રાઇસીસ કેટલા જલ્દી ઘટે છે, એની સામે જો તો કદાચ એ પોસિબિલિટીને જોતા એવું લાગે છે કે એફઆઈઝ વિલ પ્રોબ્લી બ્રિંગ મોર મની ઇન ધીસ મંથ દેન અધરવાઇઝ. મે બી ડે ટુ ડે કદાચ આપણે મુવમેન્ટને જસ્ટિફાઈ નહીં કરી શકીએ, પરંતુ આઈ થિંક ઓવરઓલ ઓપોર્ચ્યુનિટી લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે પ્રોમિસિંગ લાગે છે, એ વસ્તુ ચોક્કસ કહી શકાય. એબ્સોલ્યુટલી. અને દેવેનભાઈ ઓલવેઝ આપણે જોઈએ તો ક્રૂડ ઓલવેઝ આપની પ્રાઇસીસ આપણને જ્યારે વેન નીડેડ આપણને સપોર્ટ આપતું રહ્યું છે, અને અત્યારે પણ એવા આપણને એકચ્યુઅલી સિગ્નલ્સ મળી રહ્યા છે. વી ડોન્ટ નો, પણ જો એવું થાય છે તો ઓફકોર્સ આપણે રૂપિયો રિકવર કરી લઈશું. પણ તમે કહ્યું કે અત્યારે આપણે એક સિલેક્ટેડ સેક્ટર્સ માટે કે તમે એક બુલિશ છો ને એરિયાઝ છે એવા તમે બુલિશ છો, એવા કયા સિલેક્ટેડ એરિયાઝ છે? So I think importantly, corporate banking, private sector banks અને NBFCs, they look I think definitely very convincing. કારણ કે ત્યાં આગળ આઈ થિંક ઇકોનોમીની અંદર ગ્રોથ પિકઅપ થવાને કારણે ઓવરઓલ ઓપોર્ચ્યુનિટી આઈ થિંક ફોર બેન્કિંગ એન્ડ ફાઇનાન્શિયલ સેક્ટર હેઝ સ્ટાર્ટેડ ઇમ્પ્રુવિંગ. So that definitely I think requires a very clear direction I think as far as investment in the portfolio is concerned. અને આઈસીઆઈસીઆઈ ના પરિણામો વેલિડેટ કરે છે, બજાજ ફાઇનાન્સના પરિણામો હવે આવશે તે બી આઈ થિંક મારા ખ્યાલથી એ વસ્તુ માટે કદાચ એવું સંકેત આપી રહ્યા છે. સો આઈ વુડ રાધર લાઈક ટુ બિલીવ દેટ આઈ થિંક ધ બેન્કિંગ એન્ડ એનબીએફસી સ્પેસ રિમેન્સ આઈ થિંક એબ્સોલ્યુટલી વેરી કન્વિન્સિંગ. અહીંયા આગળથી ગ્રોથ મોટો દેખાઈ રહ્યો છે. આઈટીની અંદર જે માર્કેટમાં એનાલિસ્ટો સ્કેપ્ટિકલ હતા, આઈ થિંક એની સામે જોવા જઈએ તો આઈટીઝ હેવ સ્ટાર્ટેડ પરફોર્મિંગ વેરી વેલ. Even mid-tier IT companies, I think, have also performed very well, including LTTS, L&T Technology Services, L&T Information Services, Mindtree જુઓ. I think દરેકના પરિણામો એકંદરે ઘણા પ્રોમિસિંગ આવ્યા છે. Even I think the large companies like Infosys, TCS, they have been largely remained positive. I think though there is a pressure on the margin, but they have largely remained positive. So overall, I would like to believe that IT looks also equally interestingly positioned. The corrections in the prices, I think, are also welcome for commodity prices, particularly are also welcome move for the auto and auto ancillary sector. અને જે રીતે મેટલ કોમોડિટીના ભાવો ઘટ્યા છે ને લાગે છે કે આઈ થિંક એ નીચેના લેવલ પર રહેશે, એ રીતે જોતા એવું ચોક્કસપણે કહી શકાય કે આઈ થિંક ઓટો એન્સિલરી માટે પણ એકંદરે સમય સારો રહેવો જોઈએ. અને ઓવરઓલ આઈ થિંક મેટલની અંદર જે શાર્પ ફોલ આવ્યો છે પ્રાઇસની અંદર, ત્યાં આગળ મારા ખ્યાલથી એકવાર સ્ટેબિલિટી આવવી જોઈએ અને સિલેક્ટિવ મેટલ સ્ટોક્સ આઈ થિંક ઓલ્સો શુડ બી રાઇઝિંગ. સો યસ, આઈ થિંક આઈ વુડ સે દેટ ઇન્ડિયન ઇકોનોમીનું જે ફોર્મેટ ઊભું થયું છે એ જોતા આઈ થિંક અમુક ક્ષેત્રની અંદર તો ડેફિનેટલી ક્લિયર કટ ઓપોર્ચ્યુનિટી દેખાય છે. ઓફકોર્સ આઈ વુડ ઓલવેઝ સે કે આઈ થિંક સિલેક્ટિવ ઓપોર્ચ્યુનિટીઝ રહેશે, કંપની સ્પેસિફિક રહેશે,
આઈ થિંક અક્રોસ ધ બોર્ડ આખા સેક્ટરને કદાચ બેનિફિટ નહીં પણ મળે, પણ કંપની સ્પેસિફિક જે લોકો સ્ટોક પિકઅપ કરી શકશે એ લોકો માટે ટાઈમ સારો રહેવો જોઈએ. તેનભાઈ, જે રીતે આપણું ઇકોસિસ્ટમ હમણાં બન્યું છે ને જે રીતે જે સિનારીઓ હમણાં આવી રહ્યો છે, આપણે રિઝલ્ટ પર સે જોઈએ કે જે ગ્લોબલ સિચ્યુએશનને લીધે જે ઇન્ડિયા ઇઝ ઇન અ ફેવરેબલ જે હોરાઇઝનનો જે આપણે એડવાન્ટેજ ગણીએ, ઇન્ફ્લેશનમાં આપણે જો જોઈએ તો પણ વી આર બેટર ઓફ. એ એક ઓવરઓલ તમને એવું નથી લાગતું કે ઇન્ડિયા ઇઝ ઇમર્જિંગ આઉટ વર્લ્ડમાં એઝ અ નાઇસ એન્ડ અ સ્વીટ સ્પોટ ટુ ઇન્વેસ્ટ અત્યારે, અને શું આપણે એનો એડવાન્ટેજ બરાબર લઈ રહ્યા છીએ, ને કયા એવા એરિયાઝ તમે જોઈ રહ્યા છો કે જ્યાં મેક્સિમમ એડવાન્ટેજ લઈ શકાય, ઇન્વેસ્ટમેન્ટ આવી શકે? વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ. અને આઈ થિંક ત્યારે વર્લ્ડની બધી ઇકોનોમીની અંદર સિગ્નિફિકન્ટ ચેલેન્જ છે. જે રીતે ચાઇનાની અંદર આજની તારીખની અંદર આઈ થિંક બેંકની અંદર લોન પ્રીપે કરવા માટે મોર્ગેજ બહાર નથી આવી રહ્યો. ઓન ધ કોન્ટ્રી, આઈ થિંક દે આર ફેસિંગ સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ ચેલેન્જીસ એઝ ફાર એઝ ધ ઇકોનોમી ઇઝ કન્સર્ન, અને નવા પૈસા એ લોકો સ્ટિમ્યુલસ તરીકે ઇકોનોમીમાં ઇન્ફ્યુઝ કરી રહ્યા છે. સો ચાઇના ઇઝ ક્લિયરલી પાસિંગ થ્રુ અ વેરી વેરી ચેલેન્જિંગ ટાઈમ, અને કદાચ એના કોલેટરલ ડેમેજીસની અસર કદાચ બીજી જગ્યાએ આવી પણ શકે વર્લ્ડની અંદર, પણ એઝ ઓફ નાઉ ઇટ ઇઝ અર્લી ટુ સે. બીજી બાજુ જુઓ તો યુરોપ ની અંદર આઈ થિંક ધ સિચ્યુએશન હેવ રિમેન એક્સ્ટ્રીમલી સ્લગિશ. આઈ થિંક ત્યાં આગળ કોઈ જાતના ઇકોનોમીમાં ગ્રોથ માટેના કોઈ પિકઅપ થવાના કોઈ એવા ઇન્ડિકેશન નથી મળી રહ્યા. USA, I think, is fighting very badly about the inflation because of, I think, the reasons which all of us know. So, I think વર્લ્ડની અંદર જે ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેની જે ઓપોર્ચ્યુનિટી છે એ ઇન્ડિયાની અંદર સૌથી શ્રેષ્ઠ છે એવું કહેવા માટે આપણો કોઈ સંકોચ નહીં હોવો જોઈએ. એનું કારણ છે કે ઇન્ડિયામાં જે રીતે ગ્રોથ ઉભો થઈ રહ્યો છે ઇકોનોમીની અંદર, ગવર્મેન્ટના ઇન્ફ્રાસ્ટ્રક્ચરના સ્પેન્ડિંગ જે રીતે કમિટ થયા છે ને સ્પેન્ડ થવાનું સ્ટાર્ટ થયું છે. બીજી બાજુ PLI સ્કીમ થકી જે નવા પ્રોજેક્ટો ઉભા થઈ રહ્યા છે એને કારણે નવું ઇન્વેસ્ટમેન્ટ ઇકોનોમીમાં એટ્રેક્ટ થઈ રહ્યું છે. ગવર્મેન્ટના પોતાના ફાઇનાન્સ પણ તમે જુઓ તો ઇન્કમ ટેક્સનું કલેક્શન, જીએસટીનું કલેક્શન, ઇવન ટોલ ટેક્સનું કલેક્શન, આઈ થિંક તમે જુઓ તો એક નંબર્સ આર સજેસ્ટિંગ દેટ આઈ થિંક ઇકોનોમીની અંદર સિગ્નિફિકન્ટ અમાઉન્ટ ઓફ કલેક્શન ઓફ મની ઇઝ ઓલરેડી હેપનિંગ. સો ઓલ ઇન ઓલ પુટ ટુગેધર માય રીડિંગ સેઝ કે ગ્લોબલી જે ઇન્વેસ્ટરો ઇન્ડિયાને જોઈ રહ્યા છે એ લોકો ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં મોટા પૈસા લાવવા માટે એન્ટર થઈ રહ્યા છે. એ લોકો ઇન્ડસ્ટ્રીમાં પૈસા લાવવા માટે એન્ટર થઈ રહ્યા છે. અને માર્કેટ્સની અંદર પણ ઓપોર્ચ્યુનિટી વધતી જાય છે, કારણ કે માર્કેટમાં વેલ્યુએશન્સ તમે જુઓ તો વેલ્યુએશન્સ હેવ બીકમ ફાર મોર એટ્રેક્ટિવ. ફોર એક્ઝામ્પલ, રિલાયન્સ જેવી કંપની છે એનું વેલ્યુએશન માર્કેટના એવરેજ વેલ્યુએશન કરતા લગભગ 15% નીચે છે. સો આઈ વુડ રાધર થિંક દેટ આઈ થિંક આકાશમાંથી કારણો આવે જ્યારે આ ટાઈપની કંપનીઓના વેલ્યુએશન આવા ટાઈપના નીચે રહેવાના ચાલુ થાય. I think investors from global space, I think, will enter into the market, અને એકંદર ઇન્વેસ્ટમેન્ટ માટે આ એક સારામાં સારી તક ઊભી થતી હોય લોકો માટે. સો યસ, આઈ એમ નોટ હેવિંગ એની ડાઉટ ઇન માય માઇન્ડ કે આ ટાઈપના સેક્ટર્સમાં પૈસા આવવાના સ્ટાર્ટ થશે. સાથે હવે અલોંગ ધ વે હવે આપણે ફેડના હાઇક્સ પણ જોઈશું. શું એ માર્કેટે ફેક્ટર ઇન કરી લીધું છે કે પછી હજી પણ આપણે થોડું કરેક્શન જોઈ શકીએ છીએ જ્યારે ન્યૂઝ આવે છે ત્યારે? No, I think this is I think absolutely unpredictable area. એનું કારણ છે કે અમેરિકા ઇઝ ટ્રાઇંગ ધેર બેસ્ટ ટુ કંટ્રોલ ધ ઇન્ફ્લેશન. ઓલરેડી આજે એ લોકો લગભગ 10% ઇન્ફ્લેશન રેટ પર ઓલરેડી છે, અને this is unsustainable. This inflation cannot survive. I think the economy of the world can collapse. So certainly I think this is not going to be an easy situation to predict. મારા હિસાબે ઇન્ફ્લેશનને કંટ્રોલ કરવા માટે જે અમેરિકાએ એક સિસ્ટમેટિક પગલાં લેવા જોઈએ તેમાં જે પગલાંની આપણે આશા રાખીએ છીએ પણ એ લેવાઈ નથી રહ્યા. એમાં ક્રૂડ ઓઇલનું પ્રોડક્શન વધારવા માટે આઈ થિંક કોઈ પણ હિસાબે પગલાં લેવા જોઈશે. કારણ કે એક બાજુ રશિયાના તમે ક્રૂડને સેન્કશન કર્યું છે અને રશિયાના ગેસને તમે સેન્કશન કરીને બેઠા છો, એમાં હવે 3 તારીખમાં તમે થોડા ઘણા ફ્રીડમ આપવાના ચાલુ કર્યા છે. માય રીડિંગ સેઝ ધેટ આઈ થિંક ઇરાનિયન ક્રૂડને તમારે સેન્કશન ફ્રી કરી નાખવું જોઈએ. જો એ થશે તો કદાચ બીજા જે ઓઇલ પ્રોડ્યુસિંગ કન્ટ્રીઝ છે એ લોકો બધા પોતાના ભાવો ઘટાડવાના ચાલુ કરશે, અને સૌથી મોટો કેટાલિસ્ટ ક્રૂડના ભાવ ઘટવાનો જ રહેશે. ઇફ USA કાઇન્ડ ઓફ ઇકોનોમી હેઝ ટુ સર્વાઈવ એન્ડ ઇટ હેવ ટુ બ્રિંગ ડાઉન ધર ઇન્ફ્લેશન, અને ઇન ટર્ન આઈ થિંક એ લોકોએ પોતાના ફેડ ઇન્ટરેસ્ટ રેટને વધતા અટકાવવા હોય તો મારું એવું માનવું છે કે આઈ થિંક કોઈ બી હિસાબે ક્રૂડના ભાવ પર કામ કરવું પડશે. ક્રૂડના ભાવ ઘટશે, ઇન્ફ્લેશન ઘટશે. ઇન્ફ્લેશન ઘટશે તો માર્કેટમાંથી આજે પૈસા ખેંચી લેવાની પ્રક્રિયા ચાલી રહી છે ફેડ તરફથી, ઇન્ટરેસ્ટ રેટ વધારવાની પ્રક્રિયા ચાલી રહી છે, એના પર કદાચ બ્રેક આવશે.
આ બધા કારણો એકબીજાની સાથે લિંક છે અને આઈ વુડ રાધર લાઈક ટુ બિલીવ કે સુનર દેન લેટર અમેરિકા વિલ હેવ ટુ રિલન્ટ અને આઈ થિંક એ લોકો આ ડિસિઝન લેવા પડશે. જો એ લેશે તો આઈ થિંક આવનારા સમયની અંદર માર્કેટની અંદર એક નવું ઇન્વેસ્ટમેન્ટ કરવા માટેનો એક મોટો અવકાશ ઉભો થશે, એક મોટી તક ઊભી થશે. ઓવરઓલ આઈ રિમેન distinctly bullish. I'm cautiously optimistic about, I think, second half of the financial year 22-23. And a 23-24 financial year should remain extremely good and promising, given the kind of possibilities that we are talking about. જી, દેવેન્દ્ર